गुड मॉर्निंग स्टूडेंट्स, वेलकम टू अवर उमा हायर सेकेंडरी स्कूल चैनल। मित्रों, आपणे આગળના વિડિયોમાં द द द इति એટલે કે दान, दया અને दमन, इंद्रिय निग्रह, आ जे प्रजापति ब्रह्माए आपेलो उपदेश छे देवो दानवो અને मनुष्यने, એનું ભાષાંતર લખવાનું બાકી હતું। આપણે એના શબ્દાર્થ જોયા, બરાબર। હવે અત્યારે હું તમને એનું ભાષાંતર લખાવું છું, એટલે એ તમે ઝડપથી લખતા જજો। આપણે જોયું તો ઉપનિષદસુ સંવાદ રૂપેણ અતિહ આપણે જરા એક પેન લઈ લઈએ ઓકે ઉપનિષદસુ સંવાદ રૂપેણ અતિવ મનોહરા ઉપદેશા શોભતે। तो उपनिषद में संवाद रूपे अत्यंत मनोहर उपदेश शोभे छे, बराबर। आ वाक्य नो भाषांतर अहीं जो मैं मित्रों बाजू में आपेलू छे, ओके। चलो, अत्र बृहदारण्यकोपनिषद पंचमाध्यायस्य द्वितीय ब्राह्मणे स्वपुत्रान प्रति पोताना पुत्रोपति प्रजापतये प्रजापतये य उपदेश आ उपदेश उपलब्यते सो अत्र प्रस्तुयते ते अहीं प्रस्तुत थयो छे, बराबर। अहीं ऐतरीय उपनिषदना, बराबर, बृहदाकरण उपनिषद एटले के ऐतरीय उपनिषदना पांचमा अध्यायना बीजा ब्राह्मणमां प्रजापतिनो शब्द आगळ लेवानो छे। प्रजापतिनो पोताना पुत्र तरफनो जे उपदेश, यह एटले जे उपदेश उपलब्धते प्राप्त थाय छे ते अहीं प्रस्तुत करवामां आव्यु छे के रजू करवामां आव्यु छे। सहेज मोटू करी लईए जो ओके। चलो, प्रजापते त्रय पुत्रा देवा मनुष्य असुरा च आसन। देवो मनुष्य असुरो, आ त्रण शब्द ने आपणे पहला लेवाना छे। देवो मनुष्य असुरो प्रजापतिना त्रण पुत्रो हता। तेषु तेमाना देवो प्रजापति प्रथम, प्रजापति पासे प्रथम प्रार्थितव्यम एटले के प्रार्थना करी के मागणी करी के यत अस्मभ्यम हितकारकम अक्षरम उपदिशतु इति, अमारा माटे जे कल्याणकारक होय ते वर्णनो उपदेश आपो। अक्षर एटले वर्ण, आपणे काले समजाव्युं हतुं। तदा प्रजापति, त्यारे प्रजापति द इति प्रोक्तवान, त्यारे प्रजापतिए द आ प्रमाणे कह्युं। हवे मित्रों, आ छे ने मे जाते टाइप करेलू छे, एटले मे बी अंदर भाषानी कोई भूल होय तो ए आपणे सुधारी लईशुं, बराबर छे। आ जे टाइपिंग माटे अवतरण चिन्ह छे ए कदाच मात्र डॉट आव्यो अने अवतरण चिन्ह पूरुं न देखायुं होय तो तमारे एने अवतरण चिन्ह समजीने ए प्रमाणे लखवानुं। अर्थात दाम्यत इति, એટલે દેવોને એમણે દ કહ્યું એનો મતલબ શું થાય? દમન, ઇન્દ્રિય નિગ્રહ કરો, બરાબર। અહીંયા આપણે ઇન્વર્ટેડ ઇન્દ્રિય નિગ્રહ કરો એમ અહીંયા વાક્ય પૂરું થાય છે। અસ્યાય માશય દેવાઃ સંયમં કુર્વન્તુ इति प्रजापते उपदेश। अस्यमा आशय, आनो आशय एटले के आ उपदेश आपवानो उद्देश आ प्रमाणे छे। एमने मात्र द कह्युं तो एनो उद्देश शुं हतो? तो उद्देश आ प्रमाणे छे। आ वाक्यनो अर्थ आपणे शुं लखवानुं छे? आनो उद्देश आ प्रमाणे छे। पछी शुं छे? देवा संयमं कुर्वन्तु इति प्रजापते उपदेश। देवो संयम राखो
एवो प्रजापतिनो उपदेश छे। यतो ही देवानाम कृते, हवे आवो उपदेश केम आवो पड़े? यतो ही एटले कारण के देवानाम कृते बहव भोगा सुलभा संति। देवो ने शू होय छे? अथः केम के देवोने माटे भोग विलासना साधनों सुलभा सरलताथी उपलब्ध थई शके तेम छे। संति अतः एव प्रजापति उपदिष्टवान आथीज प्रजापति ने उपदिष्टवान उपदेश आप्यो के युयम एटले तमे बधा सौ स्वभावथी ज अजितेन्द्रिय, अहीं आपणे टपकू करवानुं छे, अजितेन्द्रिय छो, बराबर। अजितेन्द्रिय छो, तेथी अदांताः केवू बनवानुं छे? दमनशील, एटले के इंद्रिय उपर विघ्न करनार। युष्माभि भावतम भाव्यम इति बनवू जोईए। એટલે આખું વાક્ય કેવી રીતે ગોઠવવું પડશે આપણે મિત્રો? તેથી તમારે દમનશીલ બનવું જોઈએ। તેથી તમારે અહીંયા ર લખવાનું છે, દમનશીલ બનવું જોઈએ। તતઃ મનુષ્ય ભગવંતમ પ્રજાપતિ પાર્થિતવ્યમ, પછી મનુષ્યોએ ભગવાન પ્રજાપતિને પ્રાર્થના કરી। અસ્માકમ કૃતેપિ હિતકારકમ, અમારા શું લખ્યું છે? અસ્માકમ એટલે અમારા માટે, પ્રજાપતિને પ્રાર્થના કરી અમારા માટે પણ, અહીંયા શું લખવાનું છે? પણ હિતકારક કલ્યાણકારી અક્ષરનો ઉપદેશ આપો। ત્યારે પ્રજાપતિએ દ એમ કહ્યું, અર્થાત દત્તૈતી, દત્તૈતી એટલે દાન આપો। અસ્યાયમાશય, આનો હેતુ આ મુજબ છે, આનો ઉદ્દેશ। આમાંથી કોઈ પણ વાક્ય તમે અહીંયા ઉદ્દેશ લખી શકો અને ઉદ્દેશની જગ્યાએ હેતુ પણ લખી શકો। આનો હેતુ કે આનો ઉદ્દેશ આ મુજબ છે, મનુષ્યો સ્વભાવત સ્વભાવથી લોભી સંતિ, લુબ્ધા સંતિ, લોભી હોય છે। તેથી તેઓ દાન કરે એવો પ્રજાપતિનો ઉપદેશ છે। પછી અસુરા, અસુરો ભગવાન પ્રજાપતિ પાસે શું કરે છે? હવે કોનો વારો આવ્યો? અસુરોનો। પ્રજાપતિ પાસે પ્રાર્થના કરી અમને કલ્યાણકારક અક્ષરનો ઉપદેશ આપો। ત્યાર બધી શું કર્યું? દાનવોએ પ્રજાપતિને પ્રાર્થના કરી અમને પણ હિતકારક અક્ષરનો ઉપદેશ આપો। તદા પ્રજાપતિ, ત્યારે પ્રજાપતિએ દ ઇતિ પ્રોક્તવાન, દ એવો વર્ણ કર્યો। અસ્યમાશા એટલે આનો આશય એ છે કે આનો ઉદ્દેશ એ છે કે અસુરા સ્વભાવત એવા ક્રૂર હિંસાદી પરા સંતિ। દાનવો સ્વભાવથી ક્રૂર, અને ક્રૂર લખજો મિત્રો, અને હિંસા વગેરે દોષ કરનારા હોય છે। તેથી તે પ્રાણીશુ એટલે પ્રાણી પર, એટલે કે જીવ માત્ર પર દયા, જો દયા મિત્રો લખતા મને આવડતું નતું એટલે દયા લખાયું છે, પણ વાસ્તવમાં શું લખવાનું છે? દયા કરે એવો પ્રજાપતિનો ઉપદેશ છે। ત્યારબાદ પ્રજાપતિ ઉવાચ બોલ્યા, પ્રજાપતિ ત્યારબાદ પ્રજાપતિએ
आज दैवी वाणी बोले छे। प्रजापतिए आज वाणी मां तत एव दैवी वाग एटले वाणी अनुवदती एटले बोले छे। शुं बोले छे? द द द इति एटले द द द एम करो एटले के दाम्यत दमन दत्त दान अने दया करो। एतत्त्रयम् आ त्रण અહીંયા ફૂલ સ્ટોપ છે, અહીંથી નવું વાક્ય છે બરાબર। આ ત્રણ શિક્ષિત શીખવા જોઈએ। દા દમમ એટલે દમ, દાનમ એટલે દાન અને દયામિતિ દયા કરો, એટલે વાક્ય પણ એ રીતે જ લખવાનું છે। આ ત્રણ શીખવા જોઈએ, પછી ડેશ કરીને શું લખવાનું? દમ અથવા દમન અથવા ઇન્દ્રિય નિગ્રહ, દાન અને દયા। તદેવ એતત્રયમ હિતમ ઇચ્છતા જનેન અનુષ્ઠેયમ ઇતિ ઉપદેશસ્ય સાર બુદ્ધવ્યમ। આ ત્રણ હિતની ઇચ્છિતા એટલે કામના કરતા જનેન મનુષ્ય અથવા લોકોએ, એટલે કે જેને આ ત્રણની ઈચ્છા છે, જેને આ ત્રણનું આચરણ કરવું છે એવા લોકો, તેજ આ ત્રણની ત્રણ હિતની કામના કરતા મનુષ્ય આચરવા જોઈએ, એટલે એનું આચરણ કરવું જોઈએ જો એની ઈચ્છા કરવી હોય તો। વસ્તુત વસ્તુ માનવા હકીકતમાં, હવે એવમ ઉત્તમ ગુણો પેતા દેવા લોભ પરાયણા મનુષ્યા હિંસાદિ દોષ દૂષિતા ચ રાક્ષસા ભવંતી। હવે અહીંયા શું કહેવામાં આવે છે? એવો ઉપદેશનો સાર જાણવો હકીકતમાં, તો આ ઉપદેશનો સાર જાણવો શા માટે જરૂરી છે? તો હકીકતમાં માનવ એવ, અહીંયા એવ શબ્દ આપણે પહેલા લેવાનું છે, હકીકતમાં એવા માનવો એવું આપેલું છે। ઉપદેશનો સાર જાણવો હકીકતમાં, તો આ વાક્ય રચના છે ને મિત્રો ઓકવર્ડ છે, હું તમને લખાવું એ તમે લખી લો। હકીકતમાં તો ઉત્તમ ગુણોથી યુક્ત એવા મનુષ્યો જ દેવો, એટલે ઉત્તમ ગુણોવાળા મનુષ્ય હોય તો એ જ દેવો બને। લોભમાં રત રહેતા માનવો, હિંસા વગેરે દોષથી દૂષિત થયેલા જ અસુરો બને છે, એવો ઉપનિષદનો સાર જાણવો હકીકતમાં જરૂરી છે। આ રીતે વાક્ય લખવાનું છે। તેથી મનુષ્યો મનુષ્યોએ અહીંયા સુધારજો મિત્રો, સ્વભાવ મુજબ યથાકાલ સમય પ્રમાણે દ વર્ણનો અર્થ સ્વીકારીને ઉત્તમય ભવ્યમિતિ ભાવ, ઉત્તમ બનવું એવો ભાવ છે। ચલો હવે એક વાત મિત્રો આપણે બરાબર સમજી લઈએ કે પરીક્ષામાં પ્રશ્ન, મોટા ભાગના પ્રશ્ન તમારા સ્વાધ્યાયમાંથી જ આપેલા હશે, એટલે આ સ્વાધ્યાય જે હું અત્યારે સોલ્વ કરું છું એ તમારી નોટમાં લખેલો હોવો જોઈએ બરાબર છે, અને જે મહત્વનું હશે એ હું તમને લખીને આપીશ। હવે અહીંયા વિકલ્પો છે, પ્રજાપતિ કમ વર્ણ પ્રોક્તવાન, કયો વર્ણ બોલ્યા તો આપણને ખબર છે દ, દામ્યત ઇત્યસ્ય કહ અર્થ, તો દામ્યતનો અર્થ શું થાય? તો દામ્યત એમણે કોને કહ્યું હતું? દમન કરું। દત્ત ઇત્યુપદેશ કસ્મય પ્રદત્ત, દત્ત આ ઉપદેશ જે ઉપદેશ હતો
आ उपदेश एमने दत्तनो उपदेश कस्मै प्रदत्त कोने आप्यो दानवाय सर्वजनाय देवाय के मनुष्याय तो मनुष्याय दयद्वम इत्यस्य तो दयद्वम आ कोने आप्यो तो एवुं एमने कोने कह्युं तुं दयद्वम इत्यस्य कः अर्थ चलो पहला कोने कह्युं तुं दया माटेनुं अने एनो अर्थ शुं थाय दयद्वम एनो अर्थ शुं लेवानुं छे એમને કોને કહ્યું હતું દાનવોને અને દાનવો સ્વભાવથી કેવા હોય છે ક્રૂર એટલે એમને એવું કહ્યું હતું કે તમારે શું કરવાનું છે હિંસા ન કરો એટલે કે અહિંસા રાખો દયાભાવ રાખો એવું એમને કહેવાનું હતું પ્રજાપતે કતિ પુત્રા તે ચકે લખો હું આન્સર લખાવું છું લખી લો प्रजापति देवान प्रजापते त्रय पुत्रा ते देवा असुरा मनुष्या च आसन आ जवाब आमांथी शोधीने लखवानो छे प्रजापते त्रय पुत्रा देवा मनुष्या असुरा च आसन आ एनो आंसर छे चलो प्रजापति देवान किम उपदिष्टवान प्रजापति देवों ने कयो उपदेश आप्यो तो प्रजापति देवान द अर्थात दाम्यत इति उपदिष्टवान दाम्यत इति उपदिष्टवान देवा स्वभावतः अदान्ता अतः तै दान्तै भाव्यमिति मनुष्य स्वभावतः कीदृशा सन्ति मनुष्य स्वभावथी केवा होय छे प्रश्न पछीथी लखजो हूँ बोलू ये पहला आंसर रफ नोट में लखी लो प्रश्न त्रण नो आंसर लखी लो मनुष्य स्वभावतः लुब्धा संति અહીંયા શું લખવાનું છે લુબ્ધા સંતિ ચલો સ્વભાવતઃ કે ક્રૂરા સંતિ સ્વભાવથી ક્રૂર કોણ છે તો સ્વભાવતઃ રાક્ષસા અથવા તો દાનવા ક્રૂરા સંતિ हितम इच्छता जनेन की मनुष्ययम हित इच्छता मनुष्योए शु करवू जोईए लखो हितम इच्छता जनेन दमम दानम दयाम च एतत त्रयम अनुष्ठेयम चलो गुजराती में फटाफट लखाई जशे प्रस्तुत पाठ कया उपनिषद माथी लेवामां आवे छे तो आपणे लेसन भणाईए वखत एमां लखेलुं छे विडियोस खोलीने जोई लेशो तो पण चालशे ऐत्रिय उपनिषदना पांचमा अध्यायना द्वितीय ब्राह्मणमांथी आवो आंसर लखवानो ऐत्रिय उपनिषदना पांचमा अध्यायना द्वितीय ब्राह्मणमांथी लेवामां आव्यो छे देवो मनुष्यो अने दानवोए प्रजापति पासे शी याचना करी तो देवो मनुष्यो अने दानवोए प्रजापति पासे जईने याचना करी के अमारा माटे जे हितकारक अक्षर होय तेनो अमने उपदेश आपो द वर्णना माध्यमथी कया गुणोनो उपदेश करवामां आव्यो छे तमारे मात्र आंसर ज लखवाना छे प्रश्न पछी शांतिथी तमारी नोटमां लखजो रफमां आंसर लखी लो चलो द वर्णना माध्यमथी दाम्यत एटले के इंद्रियोने काबूमां राखो तेमनुं दमन करो दत अर्थात दान करो
અને દયદ્વમ એટલે પ્રાણી માત્ર પર દયા કરો એવો ઉપદેશ આપવામાં આવ્યો છે। મનુષ્ય દ વર્ણનો કયો અર્થ લીધો, શા માટે? તો મનુષ્ય માટે દનો મતલબ શું હતો? દત્ત। મનુષ્યએ દ વર્ણનો દત્ત એટલે કે દાન આપો એવો અર્થ લીધો, કારણ કે મનુષ્યો સ્વભાવથી જ લોભી હોય છે। આથી તેમણે પોતાની વસ્તુઓનું દાન કરવું જોઈએ। ચલો, દેવોએ દ વર્ણનું દમન કર્યો એવો અર્થ શા માટે લીધો? તો દેવો સ્વભાવથી જ દમન કરનારા ન હોય કારણ કે તેમને સર્વ પ્રકારના ભોગો સહેલાઈથી મળી રહેતા હોય છે, તેથી ઇન્દ્રિય નિગ્રહ કરો અથવા દમન કરો એવો અર્થ લીધો। બરાબર છે? હવે આવો પ્રશ્ન આમાં છે નહીં, પણ કદાચ લખી લો તમે કે દાનવોએ દ તો શું થાય? મિત્રો, છઠ્ઠો પ્રશ્ન લખવાનો હોય તો શું થાય? લખો, દાનવો સ્વભાવથી જ હિંસા અને ક્રૂરતા કરનાર હોવાથી તેમણે પ્રાણી માત્ર પર દયા કે કરુણા રાખવી જોઈએ એવો ઉપદેશનો અર્થ લીધો। બરાબર છે? ચલો, હવે આપણે જોઈશું સમીક્ષાત્મક નોંધ, એમાં પ્રજાપતિએ આપેલો ઉપદેશ અને દ ચલો મિત્રો, સમીક્ષાત્મક નોંધ આપણને એક આપી છે કે બ્રહ્માએ આપેલો ઉપદેશ, પ્રજાપતિનો ઉપદેશ દ, તો આટલું તમે સમીક્ષાત્મક નોંધમાં લખો તો એ પૂરતું છે। બરાબર? હું એક વખત વાંચી લઉં, પછી તમે તમારી નોટમાં ઉતારી લેજો। ઋગ્વેદના ટૂંકમાં આ શું છે મિત્રો? તમે ભણેલા આખા લેસનનો સાર છે। ઋગ્વેદના ઐતરીય ઉપનિષદના પાંચમા અધ્યાયના બીજા બ્રાહ્મણમાં એટલે કે બીજા બ્રાહ્મણ ગ્રંથમાં પ્રજાપતિ બ્રહ્માની દ દ દ એવી આખ્યાન કથા આવે છે। એકવાર દેવો, મનુષ્યો અને દાનવોએ બ્રહ્મા પાસે જઈને પોતાના માટે કલ્યાણકારક એવા ઉપદેશની યાચના કરી। પ્રજાપતિએ ઉત્તરમાં દેવો, મનુષ્યો અને દાનવો માટે, અહીંયા દ દ દ એ સંસ્કૃતમાં લખવાનું છે, એ એક જ ઉપદેશ આપ્યો, પરંતુ તે દેવો માટે દામ્યત અર્થાત દમન કરો, દામ્યત અર્થાત દમન કરો એટલે કે, અહીંયા એવો શબ્દ લખજો મિત્રો, એટલે કે ભોગ વિલાસમાં પોતાની ઇન્દ્રિયોને સંયમમાં રાખો એમ બોધ આપે છે। મનુષ્યો માટે દત્ત એટલે આપો, દાન કરો, કારણ કે માનવ સ્વભાવથી જ લોભી પ્રકૃતિના હોય છે।
તેથી તેમણે પોતાને મળેલી વસ્તુઓનું અન્ય જરૂરિયાત વાળા લોકોને દાન કરવું જરૂરી છે। दानवों माटे दयाद्वम अर्थात दया करो एवो उपदेश आपे छे। कारण के असुरो स्वभावे क्रूर अने हिंसा वगैरे करनारा होय छे। आथी तेमणे સહુ પ્રાણીઓ જીવ માત્ર પ્રત્યે દયા રાખવી આવશ્યક છે। આમ એકમાત્ર દ વર્ણ ત્રણ અર્થ આપે છે। અહીં આપણે પેરેગ્રાફ પાડીને લખવાનું છે, ભૂલ ના થાય। આમ એકમાત્ર દ વર્ણ ત્રણ અર્થ આપે છે। આમ દ વર્ણ તરીકે એક સમાન હોવા છતાં વિવિધ સંદર્ભોમાં તેના અર્થ વિભિન્ન છે। આ એક અક્ષરનો ઉત્તમ ઉપદેશ છે। દેવો મનુષ્યો અને અહીંયા પણ આપણે પેરેગ્રાફ પાડવાનું છે। દેવો મનુષ્યો અને દાનવો ત્રણેય પ્રજાપતિના પુત્રો છે, તેથી પિતા અહીંયા એક શબ્દ ઉમેરજો, પિતા પોતાના પુત્રોને હિતનો જ ઉપદેશ કરે છે। સામાન્ય મનુષ્યોએ પણ આ ત્રણેય દનું શિક્ષણ લેવું જોઈએ। પોતાનું હિત કલ્યાણ ઈચ્છતા મનુષ્યોએ પણ આ ત્રણેય સાધનો શીખવા જ જોઈએ। હવે પેરેગ્રાફ પાડીને લખો, પોતાના ગંભીર તત્વ ચિંતન માટે સુપ્રસિદ્ધ ઉપનિષદોની આકર્ષક ઉપદેશ પદ્ધતિ અહીં જોવા મળે છે। બરાબર, આને છૂટું પાડીને ખૂબ સારી રીતે તમે લખી શકો। સાથે સાથે ફરીથી યાદ કરાવી લઉં, કેમેસ્ટ્રી, ફિઝિક્સ, મેથ્સ અને બાયોલોજીના અને ઇંગ્લિશના જે કંઈ પણ એમસીક્યુ તમને આપ્યા છે, એ એમસીક્યુ ઓપ્શન સાથે, ઇંગ્લિશમાં જેના ઓપ્શન નહોતા લખવાના એ આપણે વિડીયોમાં સૂચના આપેલી છે, બાકી બધા પ્રશ્નો ઓપ્શન સાથે, ગણતરી સાથે તમારે લખવાના છે અને એનો અલગ ચોપડો બનાવવાનું છે। અને જ્યારે શાળામાં આવો ત્યારે એ ચોપડો તમારે સાથે લઈને આવવાનું છે। દરેકે દરેક એમસીક્યુના સબ્જેક્ટ વાઇઝ ટેસ્ટ આપણે ગોઠવેલા છે અને એ ટેસ્ટનું આયોજન પણ તમને આપવામાં આવશે અને એ પ્રમાણે તમારે ટેસ્ટ આપવાના રહેશે। બધાને ટેસ્ટ માટે સાથે બોલાવીશું નહીં, એક બે કે ત્રણ ચાર વિદ્યાર્થીઓને જરૂર પડે તો પણ અમે બોલાવીશું, પણ ટેસ્ટ તમારે શાળામાં આવીને જ આપવાનો છે અને એનું જે આયોજન થશે એ પ્રમાણે આપણે કામ કરીશું। તો ખૂબ સારી તૈયારી કરો, ખૂબ સારી રીતે એમસીક્યુ ઓપ્શન સાથે, જરૂર પડે તો ગણતરી સાથે લખજો।